મારે ક્યાંક જવું પડે, જવું પડશે. ક્યાં જવાનું? કોઈ મિથ્યા દેવી દેવતા પાસે નહીં, પરમાત્મા પાસે. હવે તમારો પ્રશ્ન, મારે ભગવાનને ડિસ્ટર્બ કરીએ એના કરતા તો મણિભદ્રજી હું ખોલે. ચલો પદ્માવતી છે, મારવાડ વાળા કટે ગયા, ભેરુજી નાકોડા, ભેરુજી મૌડી વાળા ઘંટાભરણ, તો એમને જ આપણે ડિસ્ટર્બ ના કરીએ. આ ભાઈએ કીધું ને, કોર્પોરેટર થી કામ પતી જતું હોય તો પ્રાઇમ મિનિસ્ટર સુધી હું કામ જવાનું. પણ હું એમ પૂછું છું કે જેની પ્રાઇમ મિનિસ્ટર સાથે સીધું ડાયરેક્ટ ડાયલિંગ હોય, એ કોર્પોરેટર પાસે હું કામ જાય? રોજ દિવસમાં એક વાર જે માણસ પ્રાઇમ મિનિસ્ટર સાથે વાત કરતો હોય, એમ કહેવાય છે નરેન્દ્ર મોદી રોજ પોતાની માં સાથે રાત સવારે 9 વાગે સિટિંગ પર બેસે, પોતાની ચેર પર બેસે, એ પેલા માં ગીરાબાને ફોન કરે, બા કેમ છો, તબિયત બરાબર છે ને, ઓકે છે, પછી જ પોતાના કામ શરૂ કરે. આપણે જઈને રોજ દેરાસરમાં જઈએ, પ્રભુના દર્શન પૂજા કરીએ, પછી જ આપણા કામ શરૂ થાય કે ના થાય? પછી જ આપણા કામ શરૂ થાય. તો સીધા પરમાત્માના દરબારમાં જો તમે જઈ શકતા હો, આજુબાજુ એ જવાની ક્યાં જરૂર છે? યાદ રાખજો, ભગવાન એ ટીવીની જગ્યાએ છે અને અધિષ્ઠાયક દેવી દેવતાઓ એ મોબાઈલની જગ્યાએ છે. બરાબર સાંભળજો, તમે એક ફોન કરો મોબાઈલ તો કેટલા જણને પહોંચે તમારો મેસેજ? એકને જ. જેને તમે કહો છો એને તમારો મેસેજ પહોંચે, અને એ જ મેસેજ તમે ટીવી પર નીચે ઓલી સ્ક્રોલિંગ આવે, સ્ક્રોલ એની અંદર મૂકી દો, તો એક સાથે કેટલા જણ જુએ? હજારો, લાખો, કરોડો. અને ઇન્ટરનેશનલ ચેનલ હોય તો અબજો લોકો. પરમાત્મા ટીવી ની જગ્યાએ છે. જૈન શાસનના સમ્યક દ્રષ્ટિ દેવી દેવતાઓ એ મોબાઈલ ની જગ્યાએ છે. એક મણિભદ્રની પાસે ઉભા રહી પોણો કલાક ભક્તિ કરશો તો તમારો મેસેજ ખાલી મણિભદ્ર સુધી પહોંચશે. પણ એક મહાવીરને જઈને તમે તમારી પ્રાર્થના કરશો તો મહાવીરની સેવામાં મિનિમમ 1 કરોડ દેવતાઓ છે. પ્રત્યેક પરમાત્માની સેવામાં કેટલા દેવતાઓ હોય? 1 કરોડ મિનિમમ. સાથે ને સાથે તમારા પ્રાઇમ મિનિસ્ટર તો કુછ નહીં હૈ, ઉલટું એક પ્રાઇમ મિનિસ્ટરની હાથે ફરનારા એ એની જ રાઇફલમાંથી વિંધી નહીં ખાતા કે નતા વિંધી નહીં ખા. આ એ પરમાત્મા જગન્યથી કરોડ અને ઉત્કૃષ્ટથી અસંખ્ય દેવો આ પરમાત્માની સેવામાં હોય છે. સિમંદર સ્વામીને તમે ખાલી પ્રાર્થના કરો ને કે મને આ તકલીફ છે, તો એ સિમંદર સ્વામી એ તો વિતરાગ છે, એ કાંઈ નહીં કરવાના. પણ એની સેવામાં કેટલા હોય? કરોડ, કરોડો. એમાંથી 2-5-15 ઉપયોગ મૂકે કે અત્યારે મારા ભગવાનને કોણ યાદ કરે છે? ઓ નવસારીમાં ફરાણા ભાઈ યાદ કરે, એને કંઈક તકલીફ છે, હાલો એની તકલીફને. દેવી દેવતાને એકને જ મેસેજ, અને પરમાત્માને પ્રાર્થના કરો તો કરોડો સુધી તમારો મેસેજ પહોંચે છે. ઓકે, આગળ એક પોઈન્ટ હજી આગળ. ભગવાન પાસે મંગાય તો હવે શું મંગાય? પ્રાર્થનાની વાતો જ કરવી છે તો પેલા કોન્સેપ્ટ તો ક્લિયર કરો. એટલે હું બોલી જઈશ કે ભગવાન પાસે આ મંગાય, આ મંગાય, પણ તમારા મગજની અંદર આ જ વાત ચાલે, ઘૂમરાયા કરજે. ભગવાન પાસે મંગાય, ના મંગાય, ભગવાન પાસે મંગાય, ના મંગાય. પેલા મારા તો એમ કહેતા હતા ને, ભગવાન આગળ ખાલી મોક્ષ જ મંગાય, આપણે માંગશું તો ક્યાંક પાપમાં પડી જશું. આવું જો મગજમાં ચાલતું હોય, જે ડોક્ટર ઉપર તમને શ્રદ્ધા ના હોય અને પરાણે ડોક્ટર પાસે લઈ ગયા હો અને ડોક્ટર બરાબર નિદાન કર્યું હોય, સાચી દવા આપી હોય, પણ તમને શ્રદ્ધા ના હોય, તો તમારા રોગમાં પરિવર્તન, આરોગ્ય મળે? તો સાંભળી લો, શાસ્ત્રમાં બહુ સરસ ચર્ચાઓ થઈ છે. આ બધી ચર્ચા લંબાણથી તમારી સામે કરવાનો કોઈ મતલબ નથી. સાર તમને આપું છું, ભગવાન પાસે માગવું હોય તો એ જ મગાય કે જેનાથી તમારા ચિત્તની પ્રસન્નતા ટકી.